સુરતના માંગરોળમાં કેમ નદી ગાંડીતુર બની છે। ઉપરવાસ તેમજ જિલ્લામાં પડેલા અવિરત વરસાદના કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે। નદી ઉપર આવેલો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો તેમજ ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો। ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે કીમ નદીમાં બેઉ કાંઠે વહી રહી છે। ઉમરપાડામાં જે વરસાદ પડ્યો હતો તેના કારણે તેનું પાણી હાલ કીમ નદીમાં આવી રહ્યું છે। આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મંગરોળ તાલુકાના બોરસરા ગામ પાસે આવેલ એક હાઈ બેરલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે। લોકોને હાલાકી પડી રહી છે। લોકો જીવના જોખમે આ બ્રિજ પાસ કરી રહ્યા છે। આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે એક ટાટા મોબાઈલ ગાડી જે હાલ પાણીમાં જઈ રહી છે। જો વધુ વરસાદ પડે તો આ નદીનું પાણી ખેતરોમાં પણ પ્રવેશી શકે છે અને લોકોના ઘરોમાં પણ પ્રવેશી શકે છે, જેના કારણે લોકોને ઘર વખરી અને ખેતીનું પણ નુકસાન થઈ શકે એમ છે। કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, મંતવ્ય ન્યૂઝ, સુરત।